નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, નોલેજ સાથી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે બિનસચિવાલય ક્લાર્કની મોક ટેસ્ટ નંબર 35મી જોવાને છીએ, જેની અંદર મિત્રો આપણે તાજેતરના કરંટ અફેરનો પણ સમાવેશ કરી લેવામાં આવ્યો છે અને પરીક્ષામાં પૂછાઈ શકે તેવા જ પ્રશ્નોની આપણે આમાં ચર્ચા કરીશું. તો મિત્રો, જો આવા પ્રશ્નો આપણે ચર્ચા કરીએ તો આપણને એક્ઝામમાં ઘણો બધો ફાયદો થશે, જેમાં તાજેતરનું કરંટ અફેર બિનસચિવાલયના સિલેબસ પ્રમાણે, જે ટૉપિક પ્રમાણે આપણે તેના પ્રશ્નો, જે અઘરા અઘરા પ્રશ્નો હોય છે તેવાનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. એટલે બિનસચિવાલય લેવલનું આપણે આ મોક ટેસ્ટ જોવાની છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક અને શેર કરી દેજો, અને અમારી આ ચેનલને હજી સુધી તમે સબસ્ક્રાઇબ નથી કરી તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરીને બાજુમાં આવેલા બેલ આઇકનને ઓન કરી દેજો, જેથી આવનારા દરેક વિડીયોનું નોટિફિકેશન તમને મળતું રહે. અને મિત્રો, આ વિડીયોની PDF ફાઇલ મેળવવા માટે નીચે વોટ્સએપ ગ્રુપ અને ટેલિગ્રામ ચેનલની લિંક આપેલી છે, તેના પર કોઈ પણ એકમાં જોઈન થઈને તમે આ વિડીયોની PDF ફાઇલ મેળવી શકો છો. તો ચલો મિત્રો, આજનો આપણે આ વિડીયો ચાલુ કરીએ. તો તેની અંદર સૌથી પહેલો પ્રશ્ન જોઈએ કે નીચેનામાંથી કયો શબ્દ પર્યાય શબ્દ નથી. તો પર્યાય શબ્દ નથી તેવું જોડકું શોધવાનું છે. તો તેમાં જવાબ આવશે ઓપ્શન D, એટલે કે જ્વારા જે છે તેનો પર્યાય શબ્દ ભાટા નથી. તેથી આપણો સાચો જવાબ બનશે ઓપ્શન D. પ્રશ્ન નંબર 2, કે નગર પંચાયતના વહીવટી વડા કોણ હોય છે? તો નગર પંચાયતના વહીવટી વડા હોય છે ચીફ ઓફિસર. પ્રશ્ન નંબર 3, કે જો 72 વ્યક્તિ 280 મીટર લંબાઈની દિવાલ 21 દિવસમાં બનાવે છે, તો આ પ્રકારની 100 મીટર લાંબી દિવાલ બનાવવા માટે કેટલા વ્યક્તિને 18 દિવસ લાગશે? તો તેમાં જવાબ આવશે 30 દિવસ. તો 18 વ્યક્તિને 100 મીટર લાંબી દિવાલ બનાવવામાં 30 દિવસ લાગશે. પ્રશ્ન નંબર 4, કે એક ખેલાડીની 40 ઇનિંગ્સની સરેરાશ 50 રન છે, તેનો સાર્વધિક સ્કોર તેના ન્યૂનતમ સ્કોરથી 172 રન વધારે છે, જે આ બંને ઇનિંગ્સ હટાવી દેવામાં આવે તો બાકીની 38 ઇનિંગ્સની સરેરાશ 48 રન છે, તો ખેલાડીનો સાર્વધિક સ્કોર કેટલો હશે? તો તે ખેલાડીનો સાર્વધિક સ્કોર છે 174. ત્યારબાદ પ્રશ્ન નંબર 5 જોઈએ, ખાલી જગ્યા ધે, ખાલી જગ્યા ધેર મિલ બિફોર યુ રીચ. તો આની અંદર જવાબ આવશે ઓપ્શન A, એટલે કે હેડ ટેકન, એટલે કે હેડ ધે ટેકન ધેર મિલ બિફોર યુ રીચ. તો મિત્રો, અહીં જે બિફોર આવે છે, તો બિફોર પછી જ્યારે સાદો ભૂતકાળ આપેલો હોય ત્યારે હંમેશા ખાલી જગ્યામાં પૂર્ણ ભૂતકાળનું રૂપ હંમેશા આવે છે. એટલે બિફોર ડી આ બધું જો સાદો ભૂતકાળ હોય તો એનું કોઈ પૂર્ણ ભૂતકાળ હોય, અને અહીંયા જો પૂર્ણ ભૂતકાળ આપેલો અને અહીંયા આપણને જે બ્લેન્ક્સ આપેલી હોય તો અહીંયા આપણે સાદા ભૂતકાળનું રૂપ મેકવું પડે. પ્રશ્ન નંબર 6, કે અલંકાર ઓળખાવો, કે શિયાળો એટલે શિયાળો. તો આમાં કયો અલંકાર બનશે? તો કે અનન્વય અલંકાર. પ્રશ્ન નંબર 7, કે જો 2 સંખ્યાનો સરવાળો 22 અને તેના વર્ગનો સરવાળો 404 હોય તો તે 2 સંખ્યાનો ગુણાકાર કેટલો થાય? તો તેની અંદર જવાબ છે 40. પ્રશ્ન નંબર 8, કે બાહુબલી અને કટપ્પાની હાલની ઉંમરનો ગુણોત્તર 6:7 છે, તો 6 વર્ષ બાદ તેમની ઉંમરનો ગુણોત્તર 15:17 થાય તો બાહુબલીની હાલની ઉંમર કેટલી થાય? તો તેમાં જવાબ છે 24 વર્ષ. પ્રશ્ન નંબર 9, કે યુધિષ્ઠિર નાટકના સર્જક કોણ છે? તો યુધિષ્ઠિર નાટકના સર્જકનું નામ છે ચીનુ મોદી. પ્રશ્ન નંબર 10 જોઈએ, કે દરિયામાં નાની અથવા લઘુ ભરતી કયા દિવસે આવે છે? એટલે કે દરિયાની અંદર નાની અથવા લઘુ ભરતી કયા દિવસે આવે છે? તો તેમાં જવાબ આવશે 8મના દિવસે. પ્રશ્ન નંબર 11, કે ભારત સરકાર દ્વારા રાષ્ટ્રીય ઈ ગવર્નન્સ યોજના ક્યારે રજૂ થઈ? તો તેમાં જવાબ આવશે 2006માં. પ્રશ્ન નંબર 12, કે ઉજાલા ગુજરાતનો પ્રારંભ ગુજરાતના મુખ્યમંત્રી દ્વારા ક્યાંથી કરવામાં આવ્યો? તો તેની અંદર જવાબ આવશે વડોદરાથી. પ્રશ્ન નંબર 13, કે IMA ફિઝિશિયન, તો આમાં ક્વેશ્ચન ટેગ મેકોને છે, તો એમનું ક્વેશ્ચન ટેગ, એમનું નકાર શું થશે? તો તેની અંદર મિત્રો જવાબ આવશે આરંટ. તો મિત્રો, આ જે એમ જે છે AM, એનું આપણે જે નકાર શોર્ટ ફોર્મ કરીએ તો તેનું આરંટ I, એટલે કે આરંટ પણ થાય છે, તેથી જવાબ આવશે આરંટ. પ્રશ્ન નંબર 14, કે અયોગ્ય જોડકું શોધો, તો અયોગ્ય જોડકું શોધવાનું છે, તો જેની અંદર વિદ્યા વાચસ્પતિ તો તે રામનારાયણ પાઠક આવતું નથી, તેથી આ જોડકું ખોટું છે અને બાકીના જે 3 જોડકા છે તે સાચા છે.
પ્રશ્ન નંબર 15 જોઈએ કે અસ્ત થયો સૂર્ય લાલ દેખાય છે, અસ્ત થયો સૂર્ય લાલ દેખાય છે તેના પાછળનું કારણ શું છે? તો તેની અંદર જવાબ આવશે પ્રકાશનું પ્રકિરણ. પ્રશ્ન નંબર 16 કે સોલંકી સમયનું કર્ણ મુક્તેશ્વર મંદિર કયા શહેરમાં આવેલું છે? તો તેમાં જવાબ આવશે અમદાવાદ શહેરમાં. પ્રશ્ન નંબર 17 કે નીચે પૈકી કયા રાજ્યનો સંબંધ ભગવાન ગૌતમ બુદ્ધ સાથે છે? તો તે નીચેનામાંથી કયું રાજ્ય છે? તો તેની અંદર જવાબ આવશે કૌશલ અને મગધ, એટલે કે ઓપ્શન સી, ત્રીજું અને ચોથું, કૌશલ અને મગધનું જે મગધ રાજ્ય છે તે ભગવાન બુદ્ધ સાથે સંકળાયેલા છે. પ્રશ્ન નંબર 18 કે એ છેદમાં બી ઇઝ ઇક્વલ ટુ 2 જેમ 5, એટલે કે એ જેમ 5 ઇઝ ઇક્વલ ટુ 2 જેમ 5 હોય તો 3a + 2b છેદમાં 4a + 6b શોધો. તો આમાં તેની અંદર જવાબ આવશે ઓપ્શન બી, એટલે કે 8 ના છેદમાં 19. ત્યારબાદ પ્રશ્ન નંબર 19 જોઈએ કે ફાઇન્ડ ધ કરેક્ટ સેન્ટેન્સ, એટલે કે ગ્રામેટિકલી સાચું સેન્ટેન્સ નીચેનામાંથી કયું છે? તો તેની અંદર જવાબ આવશે ઓપ્શન સી, એટલે કે એ બર્ડ ઇઝ ફ્લાઇંગ ઓવર પ્રૂફ. તો તેની અંદર જવાબ આવશે ઓપ્શન સી. ફરી વાર મિત્રો વાક્ય જોઈએ કે એ બર્ડ ઇઝ ફ્લાઇંગ ઓવર અવર રૂફ. રૂફ એટલે મિત્રો કે છાપરું, તો કે છાપરા, અમારા છાપરા ઉપરથી જે પક્ષી ઉડી રહ્યું છે. પ્રશ્ન નંબર 20 કે અકાદમી પુરસ્કાર કઈ સાહિત્યિક સંસ્થા દ્વારા અપાય છે? તો તેમાં જવાબ આવશે ગુજરાત સાહિત્ય અકાદમી દ્વારા. પ્રશ્ન નંબર 21 કે 3 મિત્રોની ઝડપનો ગુણોત્તર 4:3:5 હોય તો તેમણે લીધેલા સમયનો ગુણોત્તર શું થાય? તો તેમાં જવાબ આવશે 15:20:12. પ્રશ્ન નંબર 22 કે તાજેતરમાં 20 એપ્રિલ 2019 રોજ ભારતના સ્વદેશી બનાવટના કયા યુદ્ધ જહાજનું જલાવતરણ અથવા તો કે લોન્ચિંગ કરવામાં આવ્યું છે? તો તે જહાજનું નામ શું છે? તો તેમાં જવાબ આવશે INS ઇમ્ફાલ. પ્રશ્ન નંબર 23 નીચેનામાંથી કયા શાસકે આજીવિકા માટે બરાબરની, એટલે કે બરાબરની પહાડીઓમાંથી 4 ગુફાઓનું નિર્માણ કરાવ્યું હતું? તો તેમાં જવાબ આવશે અશોકે. પ્રશ્ન નંબર 24 કે POSLC કયા વહીવટશાસ્ત્રીની દેન છે? તો POSLC જે છે તે કયા વહીવટશાસ્ત્રીની દેન છે? તો તેમાં જવાબ આવશે કુડ્સ એન્ડ ઓડોનલ. પ્રશ્ન નંબર 25 કે ઓનમ કયા રાજ્યનો ઉત્સવ છે, એટલે કે ઓનમ જે છે તે કયા રાજ્યનો લોક ઉત્સવ છે? તો તેમાં જવાબ આવશે કેરળનો. પ્રશ્ન નંબર 26 કે અર્થ ડે નેટવર્ક દ્વારા જાહેર કરવામાં આવેલી વર્ષ 2019ની વિશ્વ પૃથ્વી દિવસની થીમ શું હતી? તો તેની અંદર જવાબ આવશે પ્રોટેક્ટ અવર સ્પેસ. પ્રશ્ન નંબર 27 કે નીચેનામાંથી કયા પ્રસિદ્ધ સાહિત્યકારની મૃત્યુ તિથિ હોવાને કારણે 23 એપ્રિલના દિવસે વિશ્વ પુસ્તક દિવસની ઉજવણી કરવામાં આવે છે? તો તે સાહિત્યકારનું નામ છે વિલિયમ શેક્સપિયર અને શ્રી ઇન્કા ગ્રેલિસો દે લા વેગા. તો આજે શ્રી ઇન્કા ગ્રેસિલ્સો દે લા વેગા અને આ અને વિલિયમ શેક્સપિયર આ બંનેની જે મૃત્યુતિથિ હોવાને કારણે તે દિવસે પુસ્તક દિવસ ઉજવવામાં આવે છે, એટલે બિન સી બને, એટલે ઓપ્શન ડી આપણો આ પ્રશ્નનો સાચો જ ઓપ્શન બનશે. પ્રશ્ન નંબર 28 કે તાજેતરમાં વિશ્વના કયા દેશમાં વિશ્વમાં સૌપ્રથમ વખત મેલેરિયાની રસી લોન્ચ કરવામાં આવી છે? તો તેમાં જવાબ આવશે મલાવી. પ્રશ્ન નંબર 29 કે ગઈકાલના 2 દિવસ પહેલા શુક્રવાર હોય તો આવતીકાલના દિવસ પછી કયો દિવસ હશે? તો તેમાં જવાબ આવશે ગુરુવાર. પ્રશ્ન નંબર 30 કે ગ્રામ પંચાયતની બેઠકના કામકાજ માટે કોરમ સંખ્યા કેટલી હોય છે? તો ગ્રામ પંચાયતમાં કોરમ સંખ્યા કેટલી હોય છે? તો તેમાં જવાબ આવશે કુલ સભ્યના 1/3. પ્રશ્ન નંબર 31 કે ખાલી જગ્યા ધ ટેરરિસ્ટ ધ ફોલોઈંગ હિમ, તો આ ખાલી જગ્યામાં સાચો જવાબ આવશે ઓન સીઈંગ, એટલે કે ઓન સીઈંગ ધ ટેરરિસ્ટ ધ ફોલોઈંગ હિમ. ત્યારબાદ પ્રશ્ન નંબર 32 જોઈએ કે આપેલા વિકલ્પમાંથી વિષમ શબ્દ શોધો, તો નીચેનામાંથી વિષમ શબ્દ કયો છે? તો તેમાં જવાબ આવશે કથિત, તો કથિત જે છે તે વિષમ શબ્દ છે. પ્રશ્ન નંબર 33 કે અખિલ ભારતીય સેવાનું સર્જન નીચેનામાંથી કોના દ્વારા થાય છે? તો તેમાં જવાબ આવશે રાજ્યસભા દ્વારા. પ્રશ્ન નંબર 34 કે એક રકમનું 10% લેખે 5 વર્ષનું સાદું વ્યાજ
તે મુદ્દલ કરતાં રૂપિયા 2000 ઓછું હોય તો મુદ્દલ શોધો, તો તે મુદ્દલ થશે 4000 રૂપિયા. પ્રશ્ન નંબર 35 કે વહીવટી ટ્રિબ્યુનલોની વહીવટી ન્યાયપંચો એટલે કે વહીવટી ટ્રિબ્યુનલોની વહીવટી ન્યાયપંચો અંગેની જોગવાઈ બંધારણના કયા અનુચ્છેદમાં છે? તો તેમાં જવાબ છે અનુચ્છેદ 323 એમાં. પ્રશ્ન નંબર 36 કે સિનોનિયમ્સ સમાનાર્થી દેવાનો છે, ડિફરનો સમાનાર્થી શું થશે? તો તેમાં જવાબ આવશે પોસ્ટપોન એટલે કે ઓપ્શન એ. પ્રશ્ન નંબર 37 કે આ એક ખાલી જગ્યા ટીવી વેન ધ ટેલિફોન રેંગ, તો આમાં જવાબ આવશે ઓપ્શન ડી એટલે કે વોઝ વોચિંગ, એટલે કે વેન પછી જો સાદો ભૂતકાળ હોય તો આની બાજુ જે વેન પહેલામાં ચાલુ ભૂતકાળ જનરલી આવતો હોય છે, તો જે અહીંયા ધ ટેલિફોન રેંગ, રેંગ એટલે કે સાદો ભૂતકાળ, તો અહીંયા આપણે ચાલુ ભૂતકાળનું રૂપ મેં કોનું છે, તો ચાલુ ભૂતકાળમાં આઈ સાથે વોઝ આવે તો વોઝ વોચિંગ. પ્રશ્ન નંબર 38 કે દરબારના કાળા ઘોડાની કેસવાળી ખૂબ જ ચમકદાર હતી, આ વાક્યમાં વિશેષણ ઓળખાવો, તો આ વાક્યમાં વિશેષણ છે કાળા. પ્રશ્ન નંબર 39 કે એક ચતુર્ભુજના ત્રણ ખૂણાઓ વચ્ચેનો ક્રમશઃ ગુણોત્તર 1:4:5 છે, જેમાં ચોથા ખૂણાનું માપ 60 ડિગ્રી છે, તો તેના સૌથી નાના અને સૌથી મોટા ખૂણાઓના માપ વચ્ચેનો તફાવત શોધો. તો આ બંને સૌથી નાના અને મોટા ખૂણાના માપ વચ્ચેનો તફાવત થશે 120 અંશ. પ્રશ્ન નંબર 40 કે નાબાર્ડની સ્થાપના ક્યારે કરવામાં આવી, તો નાબાર્ડની સ્થાપના કરવામાં આવી 1982માં. પ્રશ્ન નંબર 41 કે આઈ એમ અફ્રેડ, આઈ એમ નોટ હંગ્રી, આઈ હેવ ખાલી જગ્યા ઇટન લંચ, તો તેની અંદર જવાબ આવશે ઓપ્શન સી એટલે કે ઓલરેડી, એટલે કે આઈ એમ અફ્રેડ, આઈ એમ નોટ હંગ્રી, આઈ હેવ ઓલરેડી ઇટન લંચ, તો આમાં ઓલરેડી એટલે કે મેં લઈ લીધેલું છે. પ્રશ્ન નંબર 42 કે આપેલ શબ્દ પૈકી સાચી જોડણી શોધો, તો ખૂબસૂરતની સાચી જોડણી કઈ થશે? તો ખૂબસૂરતની સાચી જોડણી થશે ઓપ્શન ડી. પ્રશ્ન નંબર 43 કે ભારત ક્રૂડ ઓઇલની સૌથી વધુ આયાત નીચેનામાંથી કયા દેશ પાસેથી કરે છે? તો તેમાં જવાબ આવશે ઇરાક પાસેથી. પ્રશ્ન નંબર 44 કે નીચે આપેલા વિકલ્પોમાંથી એક કોષીય વનસ્પતિ કઈ છે? તો એક કોષીય વનસ્પતિ નીચેનામાંથી કઈ છે? તો તેમાં જવાબ આવશે ઈસ્ટ ક્લેમિડોમોનસ અને વોર્ટિસેલા, આ ત્રણે ત્રણ જે છે તે એક કોષીય વનસ્પતિ છે, તેથી આમાં સાચો જવાબ બનશે આપેલ તમામ. પ્રશ્ન નંબર 45 જોઈએ કે ગ્રામ પંચાયતની પ્રથમ બેઠક ચૂંટણીના પરિણામ જાહેર કર્યા પછી કેટલા સમય પછી મળે છે? તો તેની અંદર જવાબ આવશે 1 મહિના પછી. પ્રશ્ન નંબર 46 કે રાણકી વાવ કઈ ઇમારતી શૈલીમાં બંધાયેલી છે? તો તેની અંદર જવાબ આવશે મારું ગુર્જર શૈલીમાં. ત્યારબાદ પ્રશ્ન નંબર 47 જોઈએ કે બાળકોની પાર્ટીમાં દરેક બાળકે એકબીજાને ભેટ આપી, આ પ્રકારે ભેટ કુલ સંખ્યા 156 થઈ, તો બાળકોની સંખ્યા કેટલી થઈ? તો ભેટ એકબીજાને આપી છે અને બાળકોની સંખ્યા કેટલી થશે? જ્યારે ભેટની સંખ્યા થશે 156, તો બાળકોની સંખ્યા કેટલી થશે? તો તેની અંદર મિત્રો જવાબ આવશે બાળકોની સંખ્યા છે 13. 13 જે બાળકો છે તે એકબીજાને ભેટ આપે છે, તો ભેટની સંખ્યા થઈ જશે 156, પણ બાળકો થઈ જશે 13. પ્રશ્ન નંબર 48 કે વિચ વર્ડ ઇઝ રોંગ ફોર પ્લુરલ, એટલે કે બહુવચન માટે નીચેનામાંથી કયો શબ્દ ખોટો છે? તો તેની અંદર મિત્રો જવાબ આવશે ઓપ્શન ડી, એટલે કે લીફ, જે લીફ આપેલું છે તેનું VES થઈ જાય F નીકળીને, જ્યારે અહીંયા S લગાડ્યું છે તે ખોટું છે. પ્રશ્ન નંબર 49 જોઈએ કે ગુજરાત સાહિત્ય પરિષદ વિશે ખોટું જોડકું શોધો, તો ગુજરાત સાહિત્ય પરિષદ વિશે ખોટું જોડકું કયું છે? તો તેમાં જવાબ તેની સ્થાપના ઈસવીસન 1911માં નથી થઈ, તેથી આ જોડકું ખોટું છે, અને બાકીના ત્રણેય સાચા છે, જેની સ્થાપના રણજીતરામ વાવાભાઈ મહેતાના પ્રયાસોથી સ્થપાઈ, પર બે સંસ્થાનું પ્રકાશન છે, અને પ્રથમ પ્રમુખ ગોવર્ધનરામ ત્રિપાઠી હતા, તે ત્રણેય સાચા છે, એ ખોટું છે. પ્રશ્ન નંબર 50 કે જિલ્લા પંચાયતનો કોઈ પણ સભ્ય વધુમાં વધુ કેટલી સમિતિઓનો સભ્ય બની શકે? તો તેમાં જવાબ આવશે 2 સમિતિનો. પ્રશ્ન નંબર 51 કે ભરત પાસે અમુક કૂતરા અને મરઘા છે, જો કુલ માથાની સંખ્યા 48 તથા કુલ પગની સંખ્યા 140 હોય, તો તેમની પાસે કુલ કેટલા મરઘા હશે? તો તેની અંદર જવાબ આવશે ટોટલ 26 મરઘા છે.
પ્રશ્ન નંબર 52 કે ખાલી જગ્યા માય ઓપિનિયન યુ શુડ ટેક ધ એડવાઇસ ઓફ એ સર્જન. તો આ ખાલી જગ્યામાં જવાબ આવશે ઓપ્શન ડી, એટલે કે અકોર્ડિંગ ટુ, એટલે કે અકોર્ડિંગ ટુ માય ઓપિનિયન, એટલે કે મારા મત મુજબ યુ શુડ ટેક ધ એડવાઇસ ઓફ એ સર્જન. તો સર્જનની તમારે એડવાઇસ લેવી જોઈએ મારા મત મુજબ. પ્રશ્ન નંબર 53 કે હિમાભાઈ ઇન્સ્ટિટ્યૂટ લાઇબ્રેરી સ્થાપવામાં કોનો ફાળો મહત્વનો છે? તો તેમાં જવાબ આવશે કવિ દલપતરામનો. પ્રશ્ન નંબર 54 કે વુ કેન કાઉન્ટ ધ સ્ટાર્સ, ત્યારબાદ ક્વેશ્ચન માર્ક છે કે વુ કેન કાઉન્ટ ધ સ્ટાર્સ મીન્સ, એટલે કે તેનો મતલબ શું થાય? તો આગળ તેનો મતલબનું આપણે વાક્ય પૂરું કરવાનું છે. તો તેમાં જવાબ આવશે નોબડી કેન કાઉન્ટ ધ સ્ટાર, એટલે કે વુ કેન કાઉન્ટ ધ સ્ટાર્સ, નોબડી કેન કાઉન્ટ ધ સ્ટાર્સ, એટલે ઓપ્શન એ સાચો જવાબ બનશે. પ્રશ્ન નંબર 55 કે ચૂઝ ધ કરેક્ટ સેન્ટેન્સ, એટલે ગ્રામેટિકલી કરેક્ટ સેન્ટેન્સ નીચેનામાંથી કયું છે? તો તેની અંદર જવાબ આવશે ઓપ્શન બી, એટલે કે હાઉ મેની બ્રધર્સ હેવ યુ. પ્રશ્ન નંબર 56 કે લીલાવતી કઈ બાબતને લગતો ગ્રંથ છે? તો લીલાવતી જે છે તે ગણિતને લગતો ગ્રંથ છે. પ્રશ્ન નંબર 57 કે અયોગ્ય જોડકું શોધો, તો પ્રથમ પદ્ય વાર્તાકાર સામળ, બંશીબોલનો કવિ દયારામ, પંડિત યુગના પુરોધા. તો મિત્રો આજે પંડિત યુગના પુરોધા જે છે તે બાલશંકર કંથારી આવતા નથી, તેથી આ જે ઓપ્શન સી જે છે તે અયોગ્ય છે, એટલે કે આ જોડકું અયોગ્ય છે. અને ત્યારબાદ છેલ્લું છે કે કુટુંબ જીવનના કવિ જે દામોદર બોટાદકરને ઓળખવામાં આવે છે. પ્રશ્ન નંબર 58 કે વિકાસના કાર્યો ગામમાં કરવા માટેની ગ્રાન્ટ મેળવવા ગ્રામ પંચાયતને કોના સમક્ષ રજૂઆત કરવાની હોય છે? તો તે ગ્રામ પંચાયતને કોના સમક્ષ રજૂઆત કરવાની હોય છે? તો તેની અંદર જવાબ આવશે જિલ્લા પંચાયત સમક્ષ. ત્યારબાદ પ્રશ્ન નંબર 59 જોઈએ કે જો મૂડીના સમીકરણમાં 4a is equal to 6b is equal to 10c હોય, તો રૂપિયા 300, એટલે કે 9300ના નફામાં એનો ભાગ કેટલો હોય? તો તેની અંદર જવાબ આવશે ઓપ્શન સી, એટલે કે રૂપિયા 4500. ત્યારબાદ પ્રશ્ન નંબર 60 જોઈએ કે ધ ડીસીઝ ખાલી જગ્યા બાય કાકા ટુ ધ ગેસ્ટ નાઉ. તો આ ખાલી જગ્યામાં જવાબ આવશે ઓપ્શન સી, એટલે કે આર બીંગ સર્વડ. પ્રશ્ન નંબર 61 કે નીચે આપેલ શબ્દોમાં ભાવવાચક સંજ્ઞા ઓળખાવો, તો ભાવવાચક સંજ્ઞા કઈ છે? તો તેમાં જવાબ આવશે પ્રેમ. તો પ્રેમ જે છે તે ભાવવાચક સંજ્ઞામાં આવશે. પ્રશ્ન નંબર 62 કે વનસ્પતિ નાઇટ્રોજનનો કયો સ્વરૂપમાં ઉપયોગ કરે છે, એટલે કે વનસ્પતિ નાઇટ્રોજનનો કયા સ્વરૂપમાં ઉપયોગ કરે છે વનસ્પતિ? તો તેની અંદર જવાબ આવશે નાઇટ્રેટમાં, એટલે કે વનસ્પતિ જે છે તે નાઇટ્રોજનનો નાઇટ્રેટના સ્વરૂપમાં ઉપયોગ કરે છે. પ્રશ્ન નંબર 63 કે કોમ્પ્યુટરમાં થ્રેસર્સ માટેની શોર્ટકટ કી કઈ છે? તો થ્રેસર્સ માટેની શોર્ટકટ કી છે શિફ્ટ પ્લસ F7. પ્રશ્ન નંબર 64 કે યુ મે ટેક અવે શૂઝ એઝ ધે, ત્યારબાદ ખાલી જગ્યા છે. તો તેની અંદર જવાબ આવશે કે હેવ બીન પોલિશ્ડ, એટલે કે ઓપ્શન એ. પ્રશ્ન નંબર 65 કે કાકા કાલેલકરનું, એટલે કે કાકા સાહેબ કાલેલકરનું ગુજરાતી સાહિત્યમાં કયા સાહિત્યના પ્રકારથી સ્થાન બનેલું છે? તો તેની અંદર જવાબ આવશે નિબંધથી, એટલે કે કાકા સાહેબ કાલેલકરે મોસ્ટ ઓફ નિબંધ લખેલા છે અને તેમનું નામ નિબંધ સાથે સંકળાયેલું છે, એટલે કે નિબંધ સાહિત્ય પ્રકારના સાથે સંકળાયેલું છે. પ્રશ્ન નંબર 66 કે દૂધમાંથી ક્રીમ, એટલે કે મલાઈ કાઢવામાં કયું બળ વપરાય છે? તો તેની અંદર જવાબ આવશે કેન્દ્ર ત્યાગી બળ, એટલે કે દૂધમાંથી જો મલાઈ કાઢવી હોય તો તે મલાઈ કાઢવામાં જે કેન્દ્ર ત્યાગી બળ વપરાય છે. પ્રશ્ન નંબર 67 કે દાંતનું બાહ્ય આવરણ કયા તત્વનું બનેલું હોય છે? તો દાંત જે છે આપણા તેનું બાહ્ય આવરણ કયા તત્વનું બનેલું હોય? તો કે કેલ્શિયમ ફોસ્ફેટનું. પ્રશ્ન નંબર 68 જોઈએ કે ફાઇન્ડ ધ કરેક્ટ સ્પેલિંગ, તો કે ડેફિશિયન્સીનો સાચો સ્પેલિંગ શું થશે? તો તેની અંદર જવાબ આવશે ઓપ્શન એ, ઓપ્શન એમાં જે ડેફિશિયન્સી આપેલું છે તે સાચો સ્પેલિંગ છે. પ્રશ્ન નંબર 69 નીચેનામાંથી કયો વિકલ્પ ઇન્ટરનેટ સાથે સંબંધિત છે? તો તેમાં જવાબ આવશે URL, એટલે કે યુનિફોર્મ રિસોર્સ લોકેટર, જે આપણે www.xyz.com આપણે જે ટાઈપ કર્યું છે એડ્રેસ બારમાં તે જે છે xyz.com તે URL છે.
પ્રશ્ન નંબર 70 કે ધ કાઉ ઇઝ સ્ટેન્ડિંગ ખાલી જગ્યા એ ટ્રી, તો આની અંદર જવાબ આવશે અંડર, એટલે કે ધ કાઉ ઇઝ સ્ટેન્ડિંગ અંડર એ ટ્રી. તે બાદ પ્રશ્ન નંબર 71 કે ભૂકંપના કયા તરંગો સૌથી તીવ્ર ગતિ ધરાવતા હોય છે, તો તે તરંગો આવશે પ્રાથમિક તરંગો. પ્રશ્ન નંબર 72 કે ઈમેલમાં બીસીસીનો અર્થ શું થાય, તો ઈમેલની અંદર જે બીસીસી આપેલું છે તેનો બીસીસીનો અર્થ શું થાય, તો તેમાં આવશે બ્લાઇન્ડ કાર્બન કોપી. પ્રશ્ન નંબર 73 કે આરબીઆઈ દ્વારા ચલણમાં આવનાર રૂપિયા 20ની નવી નોટમાં શેનું ચિત્ર હશે, તો તેની અંદર જવાબ આવશે ઇલોરાની ગુફાનું. પ્રશ્ન નંબર 74 કે પીઆઈએનનું પૂરું નામ જણાવો, તો જે પીઆઈએન છે એટલે કે પિન, તો આ પિનનું પૂરું નામ શું થશે, તો તેમાં જવાબ આવશે પર્સનલ આઇડેન્ટિફિકેશન નંબર. પ્રશ્ન નંબર 75 કે વર્ડમાં મેલ મર્જનો ઓપ્શન કયા મેનુમાં આવે છે, તો વર્ડની અંદર મેલ મર્જનો ઓપ્શન આવે છે ટૂલ્સ મેનુમાં. પ્રશ્ન નંબર 76 કે આઈ એમ વેરી હંગ્રી આઈ હેવ ટેકન ખાલી જગ્યા ટુડે, તો આ ખાલી જગ્યામાં જવાબ આવશે નથિંગ, એટલે કે આઈ હેવ વેરી હંગ્રી આઈ હેવ ટેકન નથિંગ ટુડે. પ્રશ્ન નંબર 77 કે પશ્ચિમ બંગાળમાં પંચાયતોના કેટલા સ્થળ છે, તો પશ્ચિમ બંગાળની અંદર પંચાયતના કેટલા સ્થળ છે, તો તેમાં જવાબ આવશે 4. પ્રશ્ન નંબર 78 કે સોનું એન્ડ મોનું લવ ખાલી જગ્યા, તો આ ખાલી જગ્યામાં જવાબ આવશે ઈચ અધર, એટલે કે ઓપ્શન ડી, એટલે કે સોનું એન્ડ મનુ લવ ઈચ અધર. પ્રશ્ન નંબર 79 કે અયોગ્ય જોડકા જોડો, તો નીચેનામાંથી અયોગ્ય જોડકું કયું છે, તો તેની અંદર મિત્રો જવાબ આવશે આપણે જે પ્રથમ સચિત્ર માસિક જે 20મી સદી છે તે કંચનલાલ મહેતાનું નથી, તેથી આ જે જોડકું છે તે ખોટું છે, અને બાકીના ત્રણેય સાચા છે. તે જોઈ લઈએ કે પ્રથમ ગુજરાતી પાક્ષિક કયું હતું, તો કે દાંડિયો, જેના શરૂ કરાવનાર હતા કવિ નર્મદ. ત્યારબાદ છે પ્રથમ કરુણ પ્રશસ્તિ કાવ્ય કયું હતું, તો કે કરુણ પ્રશસ્તિ, તો કે ફાર્બસવ્યૂહ, તેના લેખક છે કવિ દલપતરામ. ત્યારબાદ પ્રથમ ગુજરાતી વર્તમાન પત્ર કયું હતું, તો કે મુંબઈ સમાચાર, તો તે પણ સાચું છે, જ્યારે ઓપ્શન સી ખોટો છે. પ્રશ્ન નંબર 80 કે એક મહિલા તરફ ઇશારો કરીને શૈલેષે કહ્યું કે તે મારી માતાની દીકરીના માતાની દીકરી છે, તો મહિલાનો શૈલેષ સાથે શું સંબંધ હશે, તો મહિલાનો તે શૈલેષ સાથે સંબંધ હશે બહેનનો, એટલે કે મહિલાનો શૈલેષ સાથે શું સંબંધ, તો મહિલા શૈલેષ સાથે શું સંબંધ હશે, તો કે ભાઈ બહેનનો, એટલે કે શૈલેષની બહેન અને જે મહિલા જે છે તેનો ભાઈ, એટલે કે તેમાં સાચો જવાબ બનશે બહેનનો. પ્રશ્ન નંબર 81 કે પર્યાવરણના અજૈવિક ઘટકોમાં કોનો સમાવેશ થાય છે, તો અજૈવિક ઘટકોમાં કોનો સમાવેશ થાય, તો કે પ્રકાશ અને તાપમાન બંનેનો, એટલે ઓપ્શન ડી આપણો સાચો જવાબ બનશે. પ્રશ્ન નંબર 82 કે સસ્તુ સાહિત્યના સ્થાપક ભિક્ષુ અખંડાનંદનું મૂળ નામ શું હતું, તો તેમનું મૂળ નામ હતું લલ્લુભાઈ ઠક્કર. તો જે ભિક્ષુ અખંડાનંદ છે તેમનું મૂળ નામ શું હતું, તો કે લલ્લુભાઈ ઠક્કર. પ્રશ્ન નંબર 83 કે 74માં બંધારણીય સુધારા અનુસાર જિલ્લા આયોજન સમિતિના રચના કયા અનુચ્છેદ અન્વયે કરવામાં આવી છે, એટલે કે જિલ્લા આયોજન સમિતિની રચના કયા અનુચ્છેદ અન્વયે કરવામાં આવી છે, તો તેની અંદર જવાબ આવશે અનુચ્છેદ 243 ઝેડ ડી. પ્રશ્ન નંબર 84 કે ગુજરાતી સાહિત્યમાં સુધારાનો અરુણ તરીકે કોને નવાજવામાં આવ્યા છે, તો તેની અંદર જવાબ આવશે કવિ નર્મદને. પ્રશ્ન નંબર 85 કે હી બોટ એ ગુડ નોવેલ, તો ચેન્જ ધ વોઇસ, એટલે કે વોઇસ ચેન્જ કરવાનો છે, તો તેની અંદર મિત્રો જવાબ આવશે ઓપ્શન એ, એટલે કે એ ગુડ નોવેલ બ્રોટ બાય હિમ. પ્રશ્ન નંબર 86 જોઈએ કે વડોદરા સાહિત્ય સભા જે હાલમાં પ્રેમાનંદ સાહિત્ય સભા તરીકે ઓળખાય છે તેની સ્થાપના ક્યારે થઈ હતી, તો એટલે કે વડોદરા સાહિત્ય સભાની સ્થાપના ક્યારે કરવામાં આવી હતી, તો તેની અંદર જવાબ આવશે 1916માં, તો કે 1916માં આ વડોદરા સાહિત્ય સભાની સ્થાપના કરવામાં આવી હતી. પ્રશ્ન નંબર 87 કે સોનાનું ઘનત્વ પારાથી વધુ હોય છે, તેથી સોનું પારામાં શું હોય છે, તો તેની અંદર જવાબ આવશે ડૂબી જાય છે, એટલે કે સોનાનું ઘનત્વ પારાથી વધુ હોય છે, તેથી સોનું પારાની અંદર ડૂબી જાય છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 88 જોઈએ કે એનફિલ્ડ રાઇફલ પર કયા પ્રાણીની ચરબી લગાવવામાં આવતી હતી, તો તેની અંદર જવાબ આવશે ગાય અને ડુક્કર બંનેની, એટલે કે ઓપ્શન ડી સાચો જવાબ બનશે. પ્રશ્ન નંબર 89 કે એક વર્તુળની ત્રિજ્યા 7 સેમી હોય તો વર્તુળનો પરિઘ શોધો,
તો તે વર્તુળનો પરિઘ કેટલો થશે? તો તેમાં જવાબ આવશે 44 સેન્ટીમીટર. પ્રશ્ન નંબર 90 કે ભારતમાં 5 પવિત્ર સરોવરમાંથી ગુજરાતમાં કેટલા સરોવર આવેલા છે? તો તેમાં જવાબ આવશે 2 સરોવર. પ્રશ્ન નંબર 91 કે એરંડાના ઉત્પાદનમાં કયો જિલ્લો ગુજરાતમાં પ્રથમ સ્થાને છે? તો તેમાં જવાબ આવશે બનાસકાંઠા જિલ્લો. તો એરંડાના ઉત્પાદનમાં ગુજરાતમાં પ્રથમ સ્થાને કયો જિલ્લો છે? તો તેમાં જવાબ આવશે બનાસકાંઠા જિલ્લો. પ્રશ્ન નંબર 92 કે પૃથ્વી છંદનું બંધારણ જણાવો. તો મિત્રો, સૌથી પહેલાં આપણે 91માં પ્રશ્નમાં થોડું ક્લેરિફિકેશન લઈ લઈએ કે જે એરંડાનું ઉત્પાદન છે, તો એરંડાના ઉત્પાદનમાં મિત્રો જે બનાસકાંઠા જિલ્લો પ્રથમ આવે છે. તો મિત્રો ખાસ યાદ રાખજો, સુરેન્દ્રનગર જિલ્લો પણ એરંડાના ઉત્પાદનમાં પ્રથમ નંબરે આવે છે, એટલે કે તેના પણ ઘણું ઉત્પાદન સુરેન્દ્રનગરમાં પણ થઈ રહ્યું છે. તો મિત્રો અત્યારે કરંટના ફેક્ટ પ્રમાણે જો ચેન્જ થયું હશે તો તેમાં સુરેન્દ્રનગર જિલ્લો એરંડાના ઉત્પાદનમાં પ્રથમ નંબરે આવે છે. તો બનાસકાંઠાની જગ્યાએ હવે સુરેન્દ્રનગર આવશે. તે મિત્રો થોડું ક્લેરિફિકેશન હતું, તે ખાસ ધ્યાન રાખજો. પ્રશ્ન નંબર 92 જોઈએ કે પૃથ્વીછંદનું બંધારણ જણાવો. તો પૃથ્વીછંદનું બંધારણ છે જસ જસ યલગા, એટલે કે ઓપ્શન એ. પ્રશ્ન નંબર 93 નીચેનામાંથી કયું વિશેષણ નથી? તો વિશેષણ નીચેનામાંથી કયું નથી? તો તેમાં જવાબ છે શાંતિ. તો શાંતિ જે છે તે વિશેષણ નથી. પ્રશ્ન નંબર 94 કે હું વ્યાયામ કરીશ, તો આ વાક્યનું કર્મણી વાક્ય બનાવો. તો હું વ્યાયામ કરીશ તેનું કર્મણી થશે મારાથી વ્યાયામ કરાશે. પ્રશ્ન નંબર 95 કે ચ વ્યંજન કેવો કહેવાય? તો ચ જે વ્યંજન છે તે કેવો કહેવાય? તો તેમાં જવાબ આવશે તાલવ્ય. પ્રશ્ન નંબર 96 કે મોચી ભરત બીજા કયા નામે ઓળખાય છે? તો મોચી ભરત બીજા ઓળખાય છે આર્યભરતના નામે. પ્રશ્ન નંબર 97 ગુજરાતનો કયો જિલ્લો મધ્યપ્રદેશ અને રાજસ્થાન એમ બંને રાજ્ય સાથે સરહદ ધરાવે છે? તો તે ગુજરાતનો જિલ્લો છે દાહોદ. પ્રશ્ન નંબર 98 કે જાહેરમાં થૂંકનારને ઈ મેમો ફટકારનાર ભારતના પ્રથમ શહેરનું નામ શું છે? તો તે શહેરનું નામ છે અમદાવાદ. પ્રશ્ન નંબર 99 કે તાજેતરમાં એપ્રિલ 2019 દરમિયાન એશિયન એથ્લેટિક્સ ચેમ્પિયનશિપ 2019નું આયોજન ક્યાં થયું હતું? તો તેમાં જવાબ આવશે દોહા ખાતે. ત્યારબાદ આજના વિડીયોનો છેલ્લો પ્રશ્ન, એટલે કે 100મો પ્રશ્ન કે ભારતીય ફિલ્મ ઉદ્યોગના પિતામાં શ્રી દાદાસાહેબ ફાળકેનો જન્મ ક્યાં થયો હતો? તો તેમાં જવાબ આવશે ત્ર્યંબક ખાતે. તો મિત્રો આ આપણે જે મોક ટેસ્ટ નંબર 35મી જોઈ. જો તમને આ મિત્રો મોક ટેસ્ટ પસંદ આવ્યું હોય તો વિડીયોને લાઇક અને શેર કરી દીજો, અને હજી સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આવેલા બેલ આઇકનને ઓન કરી દીજો, જેથી કરીને આવનારા દરેક વિડીયોનું નોટિફિકેશન મળી રહે. અને મિત્રો આ વિડીયોની PDF ફાઇલ મેળવવા માટે ટેલિગ્રામ ચેનલ અને વોટ્સએપ ગ્રુપની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તેમાં કોઈપણ એકમાં જોડાઈને તમે આ વિડીયોની PDF ફાઇલ મેળવી શકો છો. તો ચલો મિત્રો આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ છીએ. જય હિન્દ, વંદે માતરમ.